8 बज गया। अरे उठो आ? उठो उठो, 8 बज गया, मीटिंग में जवानू छे। अरे यार सुबह था, बताओ मीटिंग छे तुम्हारी ऑफिस में, मीटिंग छे, उठो। बापूजी ने જોઈને આવું છું। આ કેટલા વાગ્યા? 8 વાગી ગયા છે, ઉઠો જલ્દી। અરે બાપ રે, અરે બહુ મોડું થઈ ગયું યાર। ઓ દીકરા તરસ લાગી, પાણી દે। ક્યાં છે દીકરી? એ બહુ દીકરા, પાણી દે, પાણી તરસ લાગી છે બેટા, પાણી આ। સાંભળો છો, બાપુજી માટે જ્યુસ મોસંબીનો બનાવ્યો છે, તમારા માટે લાવું? ના મારે નથી જોતું। તો એક કામ કર ને, ઓલો ભાત પડ્યો છે એને વઘારી નાખ ને। અચ્છા ઠીક છે, નહીં તો પૌવા છે। હા હા તો પૌવા કરી નાખ। હા ઠીક છે। હલો દામજીભાઈ? હા, અરે દામજીભાઈ થોડું મોડું થઈ ગયું છે, તો હું હમણાં 1.5 કલાકમાં ઓફિસે આવું છું, ચાલશે ને? હા તો વાંધો નહીં, હું આવી જાઉં છું, કાલના બધા પેપર રેડી જ છે મારા। મેં કાલ રાત્રે 2:30 વાગ્યા સુધી બેસીને કામ કર્યું હતું, બોલો, ને બધું કામ પૂરું કર્યું છે। હા ઠીક છે, આવું આવું। હે અરુણા, પાણી આપ અરુણા, બહુ બહુ દીકરા તરસ લાગી, પાણી દે। સૂરજ મારા દેવ તમે, આપ મારા દેવ તમે, પવન પ્રભુ છો તારા, પાણી રાડ દેવી તમે। હે અરુણા, બહુ બહુ દીકરા, પવન પ્રભુ છો તમે, પણ રાણ દેવી તમે, સૂરજ મારા દેવ તમે, આબ મારા દેવ તમે, પવન પ્રભુ છો મારા, પાણી રાણ દેવી તમે। અરે મારે મોડું થાય છે, પવા થયા કે નહીં દેને જલ્દી યાર। થાય છે થાય છે, અરુણા મેં નાઈ લીધું છે યાર। હા થઈ ગયું, હા 2 મિનિટ થઈ ગયું। સૂરજ મારા દેવ તમે, આભ મારા દેવ તમે, પવન પ્રભુ છો તમે। સાંભળો છો, એકવાર જરા બાપુજીને મળી લો તો, હું ત્યાં સુધી ચા બનાવી નાખું છું। હા હા મળી લઉં છું, હા પણ તું જલ્દી કરા, મને મોડું થાય છે। બાપુજી બાપુજી બાપુજી, હું ઓફિસે જાઉં છું, હા ઓફિસે જાઉં છું, ઓફિસે, હા હું ઓફિસે જાઉં છું। એ અરુણા, પમિત ક્યાં છે? બહુ
वाओ, अमित, अमित, क्या छे अमित, क्या क्यों बेटा, वाओ, बेटा, अरुणा सूरज मारा देव तमे अब मारा देव तमे पवन प्रभु सो तमे पानी राना दी तमे पवन आसु छे अरे पवा मगावा ता ने यार पवा लाव ने लाव छु पहले आ तो खलास करो आ तो खाओ अच्छा मने एक है કે મોસંબીના રસની સાથે બાપુજીને સવારે બીજાના નાસ્તામાં શું આપ્યું તે બાપુજીને પણ મોસંબીના રસ સાથે પૌવા જ આપું છું અને હમણાં લાવું હા હા ઠીક છે ઓકે તું જા અને હું 5 મિનિટમાં નીકળું છું હને ઠીક છે હમણાં જ લાવું છું ક્યાં છે દીકરી એ બહુ દીકરા પાણી દે પાણી તરસ લાગી છે बेटा पानी आप सूरज मारा देव तमे अब मारा देव सांभळो छो हां आजे वेला आवानु छे सांजे घरे तमारे केम आजे काई विशेष भूली गया शू आजे सोमवार छे तमने याद नथी ने अरे आजे ऑफिस नो पहलो दिवस छे ने अच्छा हमरा गर्लफ्रेंड साथे काई होत तो तमने बराबर याद रहत ने आजे वैलेंटाइन डे छे बराबर ने हां हां અરે તું કઈ કઈશ તો મને ખબર પડશે ને યાર તમે યાદ કરો આજે વેલેન્ટાઇન ડે છે માથું તમારું વેલેન્ટાઇન ડે છે આજે અચ્છા આજે આપણી લગ્નની વર્ષગાંઠ છે ભૂલી ગયા ને આયો સોરી શું સોરી બસ આમ જ ભૂલી જાઓ તમે હંમેશા હંમેશા આવું કરો છો તમે અરે મારી જાન હું નથી ભૂલો મને યાદ છે મને યાદ હતું બધું તમે જુઠ્ઠું બોલો છો કસમ થી હું મજાક કરતો તો બસ આ ટાઈ ની કસમ અચ્છા ટાઈ ની કસમ હા વાહ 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 આવી કસમ તો પહેલી વાર સાંભળ્યો ટાઈ ની કસમ આજે સાંજે આપણે પિક્ચર જોવા જશું બસ જોઉં છું હવે તમે કેટલા વાગે આવો છો અને પિક્ચર જોવા લઈ જાઓ છો કે નહીં જોઉં છે મારે તમારે અને લઈ ગયો તો તું ખાલી બાપુજી માટે રસોઈ કરી રાખજે બસ ને એને જમાડી દેજે તો હું રોજ જ કરું છું હા હું 8:30 સુધીમાં આવી જઈશ ત્યાં સુધીમાં એમને જમાડીને રેડી રાખજે પછી આપણે 9:00 શોમાં જશું 9:30 તો શો છે અચ્છા ઠીક છે આવ તો ખરા વેલા સાંજે પાકું પાકું આવીશ બસ ચલ બાય બાય ડાર્લિંગ બાય બાય છોડી એ છોડી
દીકરા બાપુજી નું ધ્યાન રાખજે. અને હું સાંજે વહેલો આવી જઈશ. પણ બાપુજી ને ખવડાવી પીડાવી ને ધ્યાન રાખજે. અરે હું તો ધ્યાન રાખું છું, આમ શું કરો છો? હું રોજ ધ્યાન રાખું, તમે ઘરે નથી હોતા. અરે એમ નહીં, પણ એમને કઈ તકલીફ ન થાય યાર. શું હંમેશા બાપુજી નું ધ્યાન રાખજો, હું તો ધ્યાન રાખું છું ને. તમે તો ઓફિસ માં જાઓ છો અને મજા કરો છો આખો દિવસ. અરે શું મજા કરો છો? હા અરે હું કઈ ઓફિસ માં મજા કરવા જાઉં છું? અરે જરા ક્લાયન્ટ ની સાથે મગજમારી કરીને જો, પછી ખબર પડશે. માથે બોસ આમ ટક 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 કરીને તબલા વગાડતા હોય છે ને, અને એક બાજુથી ક્લાયન્ટ મારા દિમાગની ભજીયા કરતા હોય છે. તને ખબર નહીં પડે, એકવાર ઓફિસ માં આવીને જો, પછી ખબર પડશે કેટલી મગજમારી, કેટલું ઝેલવું પડે છે ટેન્શન. અને તને ખાલી એક બાપુજી ને કીધું તો તને એક તકલીફ થાય છે. અરે એક વખત શું હું તને ભૂલતી જયારે તું ઓફિસ માં આવી હતી ત્યારે તને લઈ ગયો અને ત્યાં તને બેસીને કોફી પીવડાવી, એટલે તને તો એમ જ લાગે છે કે આહા મારો વર તો બહુ મસ્ત જલસા કરતો હશે, બહુ મજા કરતો હશે ઓફિસ માં. અરે શું કહું, મારી જે હાલત થાય છે ને એ તો તારી કાંઈ નથી થતી અહીંયા. તારે તો ખાલી બાપુજી નું ધ્યાન રાખવાનું છે, એટલું તારાથી નથી થતું. હા ડાર્લિંગ. સારું બાપા, ભૂલ થઈ ગઈ, જાઓ. અચ્છા જો હવે હું જાઉં છું, 8:30 આવીશ, ત્યાં સુધી બાપુજીને જમાડીને રેડી રાખજો. પાક્કું
चल। हे अरुणा, वो बहू दिख रहा। हेलो, बोलो। हूँ आईसीआईसी बैंक थी बोलू छू। अरे मैडम, तमारा पैसा बाकी छे, बे महीना थी तमे इंटरेस्ट पण नथी भर्यू। આવી રીતે કેટલા દિવસ ચાલશે તમારું? અરે બાપા, તું શું બોલબોલ કરે છે? એક મહિનો નહીં ભર્યો એમાં તો તારું આવી બન્યું? અરે પણ તમે એવી રીતે પૈસા લીધા કેવી રીતે? અને તો પછી હવે ભરવાના નહીં કે? હા તો વ્યાજ નથી લેતો તું? હા તો લઉં છું ને, તો વ્યાજ ના તો પૈસા માંગુ છું, ભરી દો ને વ્યાજ। એક જ મહિનો લેટ થઈ ગયું, પ્રોબ્લેમ થઈ ગયો, ફોન પર ફોન તમારા આવાવ કરે છે, આવું ચાલતું હશે? કઈ જવાબ આપવો પડે છે? પૈસા ની વાત છે, પૈસા ની તો વાત કરશું જ ને। આવી રીતના કઈ મફત માં થોડી લોન આપી દેવાય છે, પૈસા તો ભરવા પડે કે નહીં લોન? અરે ભરી દઈશું બાપા, બુક ફોન। હવે બહુ બોલ્યો તું, લેડીઝ સાથે રિસ્પેક્ટ થી બોલતા આવડે છે કે નહીં તને? અરે મેડમ, અમારી પ્રોબ્લેમ સમજો તમે, પૈસા ભરી દો, પૈસા નથી તો આવી રીતે લોન? હવે ઓકા છે એટલે જ લઈએ છે ભાઈ, આપી દઈશું તારા પૈસા, અમુક ફોન। હા મારો માણસ ઘરે આવશે પૈસા લેવા, એને ચૂપચાપ પૈસા આપી દેજો, કઈ નાટક કરતા નહીં કે નથી, આજે આવજો કાલે આવજો। અને મારો માણસ આવશે, એને બે મહિનાનું ઇન્ટરેસ્ટ પણ આપી દેજો, પહેલાનું આપી દઈશું, આપી દઈશું, મોકલજે હો, નોટિસ બોટિસ મોકલતો નહીં, તારા માણસને મોકલજે, તારા મોઢા પર ફેંકશું। હા અરે ફેંકવાની શું વાત છે, તમે આવી રીતના કેવી રીતના વાત કરો છો? અમે કઈ તમારા પર મહેરબાની કરી છે? તમે અમારા પર મહેરબાની નથી કરી લોન લઈને। હા વ્યાજ નથી લેતો તું? બીજી વાર તમારે બહુ સારું, બહુ સારું લેવાય, ભગાડી દઈશ, તમારી જેવા કસ્ટમર ની જરૂર નથી અમારી બેંક ને। ચલ હવે ફોન મૂક, ચલ હવે આ લોકો ના ગમે એટલા પેટ ભરો, કાય થવાનું નથી, હોદર ભરાવાનું નથી। ક્યાં છે દીકરી? એ બહુ દીકરા, પાણી દે પાણી, તરસ લાગી છે દીકરા, અહીંયા લોન તો શું લીધી છે પણ આ લોકો પરેશાન કરીને મૂક્યા છે, હવે કરવું શું? કેટલું વ્યાજ ભરવું અને કેટલું શું કરવું કાંઈ ખબર નથી પડતી, આ હોય તો એટલો ત્રાસ આવી ગયો છે ને મને તો, ફોન ઉપર ફોન। એ બહુ દીકરા, અરે આમની એક બહુ કટકટ છે। હા લાવું છું બાપુજી। ક્યાં છે દીકરી? એ બહુ દીકરા, પાણી દે પાણી, તરસ લાગી છે બેટા, પાણી આપ। હા લાવું છું બાપુજી પાણી। હેલો, અરે બેંક ઓફ ઇન્ડિયા થી બોલું છું બેન, હજી સુધી તમારું EMI આવ્યું નથી, હવે આ રહી ગયો તો નો ચાલે બેન, તમે લોન લ્યો છો તો EMI ટાઈમ પર ભરતા રહ્યો ને? અરે બાપા ભરી દઈશું, ભરી દઈશું ભાઈ તારી લોન। અરે આ સરકારી બેંક છે, આમાં અમારે આગળ લેટ આને તો બહુ કરી હવે ભાઈ, તમે શું છો? પાણી દે પાણી। અરે બાપા ભરી દઈશું ને ભાઈ, કીધું ને તને ભરી દઈશું તારા પૈસા। અરે 10 તારીખ તો વહી ગઈ, હવે આ 20 તારીખ આવી રહી છે, આપી દઈશું કીધું ને તને। અરે તને તને શું કરો છો? હું બેંક નો મેનેજર બોલું છું, આવી તો તમે ક્લાયન્ટ લોકો કરશો તો અમારે પૈસા કઈ સરેન્ડર નથી કરવાનું, તને આપી દઈશું તારા પૈસા। એ આવી તો વાત નહીં કરો બેંક, તમે દાદાગીરી ની વાત નહીં કરો, આ કઈ લોન વાળા એ તો પરેશાન કરી નાખ્યા છે બેંક વાળા એ તો। શું કામ તો પછી પૈસા શું કામ લીધા તમે બેંક માંથી? તમે ઘર માટે લોન લીધી છે ને, હવે તો પછી હવે ત્યાં સુધી ભર્યા ને તારા હપ્તા બરાબર, ઇન્સ્ટોલમેન્ટ ભર્યું ને તારું, હજી એ ભરશું, શું તને પ્રોબ્લેમ છે? બે મહિનાનું છે, હા તો આપી દઈશું ને, બે મહિનાના એક સાથે વ્યાજની સાથે એક સાથે આપજો, હવે આ 10 તારીખ તો વહી ગઈ ને, આપી દઈશું ભાઈ, આપી દઈશું ભાઈ, શાંતિ રાખ થોડી, આવી તો લેટ કરો એ ના ચાલે બેન, અમારે રન કરી નાખ્યા છે દીકરી। ક્યાં છે દીકરી?
એ બહુ દીકરા, પાણી દે પાણી. હા, હવે કોનો ફોન આવ્યો? હેલો બેન, તમારા બાજુના દરવાજામાં તમે કચરો જમા કરીને રાખ્યો છે, આ સોસાયટીમાં આવું ન ચાલે. મેં નથી નાખ્યો ભાઈ કચરો, બીજા કોઈએ નાખ્યો હશે. અરે આવી તા કેવી તા થઈ શકે? તમારા પડોશીના ઘરમાં તમે કચરો નાખી દેશો કે આવી તે? તે જોયું છે તારી આંખે? આપણે નહીં કરશું તો કોણ છે? આપણે બે સિવાય તો. મેં નથી નાખ્યો ભાઈ, મને ટાઈમ નથી, મારા બાપુજીની સેવામાંથી ઊંચી નથી આવતી હું. માર હું ક્યાં નાખું કચરો તારા ઘર સામે? મારા બાપુજીના લીધે અમને લોકોને શું કામ તમે તકલીફ આપો છો? અરે ભાઈ, મેં નથી નાખ્યો હા, બીજા કોઈને ફોન કર જા ભાઈ, મારું માથું ના ખા. માથું ખાવાની વાત નથી, પણ બેન તમે આવી રીતના કચરો નહીં નાખો, થોડું ધ્યાન રાખો. સ્વચ્છતાનું સ્વચ્છતા અભિયાન ચાલે છે ને અત્યારે? આવી રીતના કચરો કરશો તો પછી તમારાથી જ બધું. મેં નથી નાખ્યો, મેં નથી નાખ્યો, મારી પાસે ટાઈમ નથી. અરે તો તમારે હવે સોસાયટીમાં એનું ફાઈન ભરવું પડશે. ભાઈ પૈસા ભરવાના નથી હા, જે જોઈએ પૈસા માંગે છે, જે જોઈએ પૈસા માંગે છે. અરે તો પૈસા ભરવા પડશે ને, આવી રીતના ગંદકી કરો છો સોસાયટીમાં તો અમે તો કાઈ. તું ચલ ફોટો પાડીને લાવ, ચલ મને બતાવ. તો હમણાં મોબાઈલમાં મોકલું છું ફોટો. તું ફોટો પાડ, મેં કચરો નાખ્યો છે અને મને મોકલ, મને બતાડ, પછી હું તને પેનલ્ટી આપું છું. ચલ તમે જુઓ, અમારા ઉમરામાં કચરો પડ્યો છે, તમારા સિવાય કોણ? મેં નથી નાખ્યો, મેં હજી મારા ઘરમાંથી ઝાડું વાળ્યું નથી. મેં નથી નાખ્યો, બીજા કોઈ નાખ્યો હશે. જો તું જરા આજુબાજુ બીજા કોઈ નાખ્યો હશે. ઠીક છે, હું એજીએમ માં નાખી દઉં છું, પછી જોઈ લેજો તમારું. હા જા હવે, ચાલ ઠીક ઠીક છે, ચાલ નીકળ હવે. ઠીક છે, ચાલો. દીકરી, એ બહુ દીકરા, પાણી દે પાણી. આ રજતભાઈ, આ શું છે? ક્યારની ફોન કરી રહી છું તમે? ફોન નથી ઉપાડી રહ્યા. અરે ફોન શું થયું? અરે આ શું બેંક વાળા બહુ હેરાન કરે છે. અરે તમે બેંક નું પ્રીમિયમ નહીં ભર્યું હોય? અરે પણ આટલા બધા ફોન કરવાના હોય કઈ? કેટલા ફોન કરે છે? આવું તો કઈ હોતું હશે પણ કઈ? અરે બે બે મહિનાની ઉધારી ચડી ગઈ છે તો એ લોકો તો ફોન કરવાના છે ને? તો બે જ મહિનાના બાકી છે ને? અરે કઈ બે મહિના અમે ભાગી તો નથી ગયા ને? અરે નો ચાલે, આવું ન હોય કઈ હા? આવી રીતે ફોન કર ન ચાલે હા? બેંક વાળાને કહી દો મને ફોન ન કરે. અરે માણસો મોકલાવા એટલે શું કરે? માણસો મોકલાવશે મારા ઘરે? પણ આવું તો કઈ હોય રજતભાઈ, ઘરે માણસો મોકલશે? અરે તો એ તો વસૂલી માટે મોકલી શકે છે. આવી રીતે નહી હો, આ તમે સમજાવો બેંક વાળા ને, તમે વચ્ચે હતા. પણ આવી રીતે ફોન ઉપર ફોન કરે છે, આવું ચાલતું હશે કઈ? આમ ન કરાય હા, અમને બીજા પણ કઈ કામ હોય કે નહીં? ખાલી આજ કામ છે અમને, બેંક વાળા ને જવાબ દેવાના, બસ એવું જ કામ છે. એક કામ કરો ને બેન, તમે પૈસા દઈને આ મેટર જ ખતમ કરી નાખો. હા આ તો આપી દઈશું ને, કીધું તો ખરું, આપી દઈશું પૈસા. કઈ લઈને ભાગી ગયા છે અમે? અરે પણ દેતા બી તો નથી ને, ભાગી ગયા છો તો બહુ દીકરા. આયે અમે શું જવાબ આપવાનો? ઓલા બેંક વાળા પણ આવું તો કઈ હોતું હશે? કેટલા ફોન કરે છે? હવે હું એટલું મારું માથું દુખવા લાગ્યું છે, હવે હું આ ફોન જ ફેંકી દઈશ હવે મારે. અરે ફેંકી દેશો તો બીજું EMI તમારે લેવું પડશે ફોન માટે, એના કરતા તમે ચૂકતા પૈસા ભરી દો જૂના. અરે પણ આવું તો કઈ ન હોય હા રજતભાઈ, સરસ લાગે છે બહુ હવે થયું છે હવે. અચ્છા તો એક કામ કરો બેન, એ પૈસા દઈને તમારું ક્રેડિટ નું એકાઉન્ટ જે બંધ. હા અમે તો પૈસા આપવાનું કહી જ રહ્યા છીએ ને, અમે કઈ રહેવું તો નથી કે અમે પૈસા નથી આપવાના. આ તો કાલે પૈસા નથી આપવાના એવું કીધું અમે તમને, આપવાના છે ને પૈસા. આવું તો કોઈને હેરાન ન કરાય હા. કેટલું વ્યાજ લ્યો છો? વ્યાજ ની ઉપર ચક્રવર્તી વ્યાજ લ્યો છો તમે લોકો, અને તો પણ તમે આટલું માણસ ને ઇરિટેટ કરો છો. થોડીક તો સમજદારી રાખો, માણસાઈ રાખો થોડીક તો. અરે તમારું મોઢું જોઈને તમને લોન અપાઈ હતી, હવે એ લોકો નહીં સમજે. હે અરુણા, વહુ વહુ દીકરા, દીકરી. અરે બેન તમને શરમ આવી
અરે આ બેંક માંથી શું તમે મારે ઘરે ફોન કર્યા કરો છો? આપી દઈશું તમારી લોન. આ બે મહિના ના બાકી છે ને તમારા? અરે બાપુજી જરા શાંતિ રાખો ને. અરે તમારા બે મહિના ના બાકી છે ને? કઈ બે વર્ષ ના બાકી નથી? કઈ ભાગી નથી ગયા? આપી દઈશું તમારા પૈસા. બાપુજી ઓફિસે ગયા છે પમિત, શાંતિ રાખો જરા. સંભળાય છે કે નહીં તને? તું મારા હસબન્ડ સાથે વાત કરી લેજે. હવે ચાલ ફાલતુમાં ફોન કરીએ સવાર ના પોર માં. શું છે? સેની કટકટ છે? અરે ભાઈ આ સેક્રેટરી કહે છે કચરો તમે નાખ્યો છે અહીંયા. હા તો હવે તમે વાત કરી લો. અરે હવે મારું માથું ફરી ગયું છે. આખો દિવસ ફોન ઉપર ફોન, બધાના કઈ કઈ ને જવાબ આપી આપીને થાકી ગઈ છું હવે હું. અરે આ બધી કટકટો તો થતી રહેશે યાર, આના માટે તું શું કામ આટલું બધું ટેન્શન લે છે? મને એ નથી સમજાતું. તું એક કામ કર, મને એક કપ ચા બનાવી દે, હું બાપુજીને જોઉં છું. બધા મારું જ લોહી પી ગયા છે, ખબર નહીં શું છે ને. આનો ફોન, ઓલાનો ફોન, શું કરું કાઈ ખબર નથી પડતી. બાપુજી, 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 અરુણા, અરુણા, ક્યારેક સેક્રેટરી નો ફોન, ક્યારેક કાનો ફોન. અરુણા બોલો બોલો બોલો. બાપુજી ને કઈ હમણાં મળ્યો પણ કઈ શું થાય છે ખબર નહીં, કઈ બોલતા નથી. શું થયું પણ તમે? ચલ ને. પણ શું થયું ઈ તો કો. મને કઈ ખબર નથી પડતી શું થયું બાપુજી ને. શું કહું, તું ચલ એક વાર જો બાપુજી ને. જલ્દી આવ. શું થયું પણ? શું થયું છે બાપુજી? આખા ઠંડા થઈ ગયા છે. અરે બાપુજી ને આંખે નથી ખુલતી. એમ કેમ? હમણાં તો મારા હાથે જમ્યા, મારી સાથે વાતચીત કરી. ના પણ શું થઈ ગયું છે બાપુજી ને? શ્વાસે નથી લેતા જો ને, શ્વાસે બંધ છે એના જો ને. જરા તું ડોક્ટર ને બોલાવ, જા જલ્દી જા બોલાવ ડોક્ટર. સારું ડોક્ટર ને ફોન કરું છું. બાપુજી, બાપુજી. હેલો, હા ડોક્ટર સાહેબ, જરા જલ્દી આવો ને મારે ત્યાં. અમાર બાપુજી ની બહુ તબિયત ખરાબ થઈ ગઈ છે, પ્લીઝ જલ્દી આવો ને. હા ઠીક છે, જલ્દી આવો. બાપુજી ની તબિયત બહુ ખરાબ. ચલો જોઈ લઈએ. ચલો ચલો આવો આવો, જરા જોઈ લ્યો. આવો. અરે કઈક તો બોલો બાપુજી. આવો આવો જલ્દી આવો, જલ્દી આવો. બોલો બાપુજી. જો અમારે બાપુજી ને શું થઈ ગયું છે? લાવો બેગ મને આપો. જો અમારે બાપુજી ને શું થઈ ગયું છે? તમે આ બાજુ આવી જાઓ એટલે એમને જોઈ લઉં. પમિતભાઈ બાપુજી, પમિતભાઈ ક્યાં હતા તમે?
તમારા બાપુજીને એક્સપાયર થયે 4 કલાક થઈ ગયા. હા અરુણા, બાપુજી ગયા. બાપુજી ભવિભાઈ, અમિતભાઈ શાંતિ રાખો. બાપુજી વયા ગયા. કઈ નહીં, ધીરજ રાખો, ભગવાન બધું સારું કરશે. આપણા હાથમાં કઈ નથી. અરુણા, અરે આમ કેમ થઈ ગયું? હજી હમણાં તો મારા હાથે જમ્યા, મારી સાથે વાતો કરી, હમણાં વહુ વહુ કરીને બૂમો પાડતા હતા, અને આમ કેમ અચાનક થઈ ગયું? બાપુજી શું થઈ ગયું તમને? કેમ અમને છોડીને ચાલ્યા ગયા? બાપુજી પાછા મને વહુ વહુ કહીને બૂમો પાડો, આમ નહીં અમને છોડીને જાઓ બાપુજી. અરુણા બેન, તમે એક પેન આપો, તમને ડેથ સર્ટિફિકેટ લખીને આપી દઉં છું બાપુજી. બાપરે, હું તો આ વિચારી નથી શકતી કે બાપુજી અમને આમ અચાનક છોડીને જતા રહેશે. શું થઈ ગયું? હું પેન આપું છું તમને. અરુણા બેન, હવે જે થવાનું હતું એ થઈ ગયું. હવે બાપુજીની આત્મા શાંતિ માટે હવે જે એમની કાર્યવાહી છે તે પૂરી કરી દો. હું તમને ડેથ સર્ટિફિકેટ લખી આપું છું. કંઈ પણ કામકાજ હોય તો મને બોલાવજો. બધું લખીને આપી દીધું છે. આના સિવાય કંઈ પણ જરૂર હોય તો મને ફોન કરજો, હું તરત આવી જઈશ. બીજું બધું ધ્યાન રાખજો, તમારું પણ ખાસ ધ્યાન રાખજો. ચલો હું નીકળું. કરીને આવે ક્રિયા કર પણ થઈ જ ગયું હશે. કેમ એમ બોલો છો? અરે, જ્યાં સ્મશાનમાં કેટલી મોટી લાઈન હતી અને ઇલેક્ટ્રિકમાં તો 5-5 મરદા પડ્યા હતા બાળવા માટે, અને હું 6 નંબરમાં હતો, અને મેં વિચાર્યું કે બાપુજી અગર અહીંયા છે એમને આવતા ટાઈમ પણ લાગશે, અને ત્યાં સુધીમાં બહુ મોડું થઈ જશે, એટલે હું બાપુજીને ત્યાં જ મૂકીને આવ્યો. અને આમ પણ બાપુજી તો હતા, જ્યાં સુધી જીવતા હતા ત્યાં સુધી એમની આત્મા હતી. હવે એ તો વયા ગયા, હવે તો શરીર છે, શરીરનું શું કરવું?
એટલે એમનું શરીર, એમનું પાર્થિવ શરીર હું ન્યાજ મૂકીને આવી ગયો. હું બાપુજીને હું પડતા નહીં જોઈ શકું એટલે એમના પાર્થિવ શરીરને હું ને એમના શમશાનમાં છોડીને આવી ગયો. એ લઈ જશે એ લોકો, ત્યાં પાછા મળતા હતા, એની પછી બાપુજીનો નંબર આવશે. અને અને સાચું કહું અરુણા, હું છે ને નથી જોઈ શકતો બાપુજીને બળતા, એટલે હું પાછો આવી ગયો. બોલો મહારાજ છે એનું કામ કરી લેશે, મારાથી નહીં જોવાય. તને ખબર છે હું નાનો હતો ને ત્યારે બાપુજી મને એટલો પ્રેમ કરતા હતા, હજી સુધી પ્રેમ કરતા હતા. ઓલા સ્કૂલના માસ્ટરે મને આમ લાપો માર્યો તો બાપુજી એને એટલો ખકડાયો ને કે એની હાલત ખરાબ કરી નાખી, એટલા એને ખીજાણ હતા. અને અને અત્યારે મને રોતો મૂકીને એકલા વયા ગયા, એટલો પ્રેમ કરતા હતા બાપુજી મને, અને આજે વયા ગયા. બાપુજી તમે કેમ વયા ગયા? અરુણા હવે મારું ધ્યાન કોણ રાખશે? આ સંસારમાં હું અનાથ થઈ ગયો. બા તો પેલા ગયા હતા, હવે બાપુજી પણ વયા ગયા. હું છું ને તમારી સાથે, તમે પોતાને અકલા નહીં સમજો, રડો નહીં પ્લીઝ. યસ, કોન્સ્ટેબલ ચેતના શાહ સ્પીકિંગ. મેડમ અમે શમશાન ભૂમિથી બોલી રહ્યા છે, અહીંયા એક ડેડ બોડી આવી છે અને એ બુડ્ઢાની છે, પણ એની કંઈક પ્રોબ્લેમ લાગે છે. અમારે ત્યાંના ડૉક્ટરે કીધું છે સારસ્વતે કે એમને એકવાર પોલીસ સ્ટેશનનું ઇન્ફોર્મ કરી દો. તમે બોડીનો નંબર 5મો છે, હજી એને ટાઈમ લાગશે. તમે જરા અહીંયા આવશો તો સારું પડશે. ઓકે, હું સરને લઈને પહોંચું. ઓકે, થેન્ક યુ. તમે કોણ? અમિત પરમાર. હા, શાંતિલાલ પરમાર તમારા બાપુજી હતા? હા, પણ એ તો હમણાં જ પરલોક સુધારી ગયા અને શમશાનમાં એમને હું હમણાં મૂકીને આવ્યો. જુઓ સાહેબ, અમને ઘણા દુઃખ સાથે કહેવું પડે છે કે એમનું મોત કુદરતી ન હતું, એમનું ખૂન થયું છે. શું? પણ કેવી રીતે? હમણાં તો અમે ડોક્ટરને અમે ચેક કરાવ્યું હતું અને ડોક્ટરે અમને ચેક કરીને જ લખી આપ્યું હતું કે એમની નોર્મલ ડેથ છે, એટેકથી એમનું મૃત્યુ થયું છે, અને એમને કોઈ બીમારી નહીં હતી, કાંઈ નહીં હતું. જુઓ સાહેબ, જે ડોક્ટરે આ સર્ટિફિકેટ આપ્યું છે એમને તો અમે પછી જોશું, પણ અભી હાલ અમે તમારા બાપુજીની ડેથ બોડી પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધી છે. ઇન્સ્પેક્ટર સાહેબ, મારે તમને એક વિનંતી છે, તમે આવું ના કરો. એમને પોસ્ટમોર્ટમમાં મોકલશો તો એમના શરીરને, એમની આત્માને શાંતિ નહીં મળે, કેમ કે એમનું શરીર છિન્નભિન્ન થઈ જશે, અને આ તો અધર્મ છે ને. અને એમની તો મોત નોર્મલ થઈ છે, પછી તમે શું લેવાને એમનું પોસ્ટમોર્ટમ કરાવો છો? આવું નહીં કરો સાહેબ, મારા બાપુજીની આત્માને શાંતિ નહીં મળે. સાહેબ, હું તમારી ભાવના સમજી શકું છું, પણ અમે શું કરી શકીએ? કાનૂનથી બંધાયેલા છે, અને આગળનું પછી પોસ્ટમોર્ટમના રિપોર્ટ પછી બધી ફોર્મેલિટી થશે. અમને કેમ આટલી બધી વાર લાગી? પરમારભાઈ, મને આશા છે કે તમે કાયદાની મદદ કરશો અને ખૂનીને પકડવાની અમારી મદદ કરશો. જો ઇન્સ્પેક્ટર સાહેબ, હું ક્યાંની અંદર બેસીને તમારી વાતો સાંભળી રહી હતી? મારા બાપુજી છે ને 88 વર્ષના છે, અને જ્યારે એમની ડેથ થઈ
અત્યારે એમણે ઘરે નહોતા, ઓફિસમાં હતા અને આખો દિવસ હું એમની દેખભાળ કરું છું. તો કોઈ અહીંયા આવ્યું પણ નથી બહારનું માણસ કે એમનું ખૂન કરી નાખે. તમે કયા હિસાબથી કહો છો કે ખૂન થયું છે? એમની કાંઈ પ્રોપર્ટી નથી, કાંઈ પૈસાવાળા અમે લોકો નથી કે એમનું ખૂન કરીને કોઈ પ્રોપર્ટી લઈ લે. એમનું ખૂન કરવાથી કોઈને ફાયદો નથી થવાનો, તો કોણ ખૂન કરી શકે? 3 વર્ષથી બેડ રેસ્ટ પર છે. એક્સક્યુઝ મી સર, હું એમના સાથે 1 મિનિટ વાત કરું. જી, કરી શકો. થેન્ક યુ સર. જુઓ, તમારી બધી વાત અમે સાંભળી, પરંતુ પોસ્ટમોર્ટમના રિપોર્ટના હિસાબે જે પણ હશે તે સત્ય સામે આવશે. તો અમને અમારા હિસાબે જે પણ કાયદાથી થાય છે તે કરવા દો. મેડમ, તમે આટલી બધી ઇન્કવાયરી કરી રહ્યા છો, તો કયા શકના આધારે તમે એમ કહો છો કે અમારા બાપુજીનું ખૂન થયું છે? જો, આ વાતનો જવાબ આપવા માટે અમે બંધાયેલા નથી. સિક્રેટ ઇન્કવાયરી છે અને અમને ખબર પડી છે કે એમના ગળા ઉપર એક નિશાન મળ્યું છે અને એના બિના ઉપર અમે આ એક્શન લઈ રહ્યા છીએ, કે અમને શક છે કે એમનું ખૂન કરવામાં આવ્યું છે. જ્યાં સુધી પોસ્ટમોર્ટમ રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી અમે કોઈ પણ જવાબ આપી શકતા નથી. શું થઈ રહ્યું છે યાર? તમે કઈ ચિંતા નહીં કરો, અમે ફક્ત તમને ઇન્ફોર્મ કરવા માટે આવ્યા. જ્યાં સુધી પોસ્ટમોર્ટમ રિપોર્ટ નહીં આવે તમે એમનો અગ્નિ સંસ્કાર કરી શકતા નથી. ચાલો સર. આ બધું છે ને આ લોકોના ફસાવાના ધંધા છે, એટલે કઈ ટેન્શનમાં નહીં આવો તમે. મેડમ, આ ભાઈનું કહેવું છે કે 88 વર્ષના માણસને કોણ મારી શકે? તમને કોઈ પર શક તો નથી ને? જુઓ સર, હમણાં તો આ બાબતમાં કંઈ પણ કહી શકાય એમ નથી. કાલે સવારે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવશે તો બધું જ સત્ય સામે આવી જશે. થોડી ધીરજ રાખો. ઠીક છે. અરુણા, મને એ નથી સમજાતું કે 88 વર્ષના માણસ જે આટલા વર્ષોથી બેડ રેસ્ટ પર છે એનું કોઈ કેવી રીતના ખૂન કરી શકે? શું કહે છે આ લોકો કઈ સમજાતું નથી. તમારી વાત સાચી છે, પણ શું તમને આ કઈ સમજાવવું પડશે? આ લોકો પૈસા ખાવાના ચક્કરમાં હોય છે. ઓહ, હા, અત્યારે તમારી પાસે કેટલા છે? અત્યારે તો હશે, છે થોડા ઘણા. તો છે ને, તો જુઓ ને જરા, થતું હોય તો પૈસા ખવડાવીને અને છે ને બાપુજીને અંતિમ ક્રિયા કરી નાખો. બિચારા એમને પડ્યા છે, એમની ડેડ બોડી પડી છે, સારું ન લાગે. આ તો વાત સાચી છે. તું એક કામ કર ને, સવારે શું કામ, હું હમણાં જ જાઉં ને. હા હા, હમણાં એ લોકોને પકડીને મનાવી લઉં. હા હા, હમણાં જ કરી નાખો કામ. જાવ જાવ. ઝાટકો તો એમને લાગ્યો જ, પણ તમે જે કીધું કે લાશના ગળામાં નિશાન હતો, શું એ કહેવું યોગ્ય હતું? સર, મેં આ વાત જાણી જોઈને એમને કીધી, કારણ કે એમને ખબર પડે કે અગ્નિ સંસ્કારની વિધિ શા માટે રોકવામાં આવી છે. સર, સર, 1 મિનિટ સર. ઓકે, ધેટ્સ મોર. ચાલો સર. હા સર, 1 મિનિટ. મારે તમને લોકોને એક વાત કેવી છે. બોલો, શું છે બોલો. સર, હું શું કહું છું કે આ બધું રેવા દો ને, કે આ બધું પોસ્ટમોર્ટમ થશે ને આવું બધું થશે તો મારા બાપુને આત્માને શાંતિ નહીં મળે. સર, હું શું કહું છું કે જો કંઈક લઈ દઈને કામ થતું હોય, નહીં મતલબ તમે કંઈ ખોટું નહીં લગાડતા, પણ કાંઈ જો થઈ શકે તો બહુ સારી વાત છે. ઓહ, તો તમે અમને રૂપિયા બતાવવા આવ્યા છો? ના ના ઇન્સ્પેક્ટર સાહેબ, એવું નથી, પણ હું શું કહું છું કે મારા બાપુનું જો પોસ્ટમોર્ટમ થશે ને તો મારા બાપુજીની આત્માને શાંતિ નહીં મળે. એના માટે હું કહું છું કે જો થોડુંક લઈ દઈને જો એકબીજાને સમજી લઈએ તો બહુ સારી વાત છે. આમાં કેસમાં કાંઈ નથી, 88 વર્ષના હતા. ના ના, તો આનો બીજો અર્થ શું થાય છે? એવું કાંઈ નથી હવાલદાર સાહેબા, મારી એવી કોઈ મનસા નથી જે તમે સમજી રહ્યા છો રિશ્વત ખવડાવવાની. બસ એટલું છે કે તમે અગર જો કોઓપરેટ કરો તો મારા બાપુજીનો અંતિમ સંસ્કાર થઈ જશે, નહીં તો પ્લીઝ. કાંઈ સમજ્યા મેડમ? હું તો સમજી ગઈ છું સર, હવે તમારે સમજવાનું છે. અચ્છા પરમારભાઈ, કેટલા પૈસા છે તમારી પાસે? ઇન્સ્પેક્ટર સાહેબ, અમે આમ તો મિડલ ક્લાસ છીએ, સાધારણ વર્ગના માણસ છીએ. જે તમે કહેશો એ કરી આપશું. પરમારભાઈ, 1-2 ખોખા છે? બસ 1-2 ખોખા? તમારો અંદાજ તો બહુ ઓછો છે સર. આ શું કહી રહ્યા છો સાહેબ, આટલી મોટી રકમ તો પોસિબલ નથી. હું શું કહું છું, 5-10 હજાર રૂપિયા લઈને જો અગર આ કામ થઈ શકતું હોય તો.
હાલો મેડમ, એ તો પોતાના બાપની કિંમત 5-10 હજાર રૂપિયા સમજે છે, આવાથી શું સોદો કરવાનો? ઇન્સ્પેક્ટર સાહેબ, અરે ઇન્સ્પેક્ટર સાહેબ સાંભળો ને, મેડમ આ ભાઈ પપ્પાની લાશ માટે આપણાને પૈસા બતાવે છે, મને તો કઈ દાડમાં કાળું લાગે છે. ના સર, મને તો લાગે છે આ ભાઈ બહુ સીધા અને ધર્મિષ્ઠ છે અને એમના પપ્પાને આત્માને શાંતિ મળે એટલે આ બધું કરી રહ્યા છે. એટલે મને લાગે છે અસલમાં વાત કઈ બીજી જ છે. પણ એનો અર્થ શું છે? ખબર પડશે સર, થોડી ધીરજ રાખો, બધું સામે આવશે. અરુણા. હા, શું થયું? નો માઈના એ લોકો નહીં માને. ના, એ તો બહુ કડક ઓફિસર છે યાર. મને કહે છે કરોડ રૂપિયા હોય તો. અરે બાપરે, કરોડ રૂપિયા? એમના બાપાના રાજમાં કોઈ દસ ભાડ્યા તા એમને? ઈ તો છે, મેં એને કીધું ભી કે 5-10 હજાર માં જો અગર ગાડી ચલાવતી હોય તો ચલાવી લો, તો નહીં માઈના. ચલો જવા દો, છોડો એ લોકોને, જે થવાનું હશે એ થશે, ચાલો મૂકો. સર્ટિફિકેટ આપ્યું છે કે નેચરલી ડેથ થઈ છે, પછી આ ઇન્સ્પેક્ટર કેમ આમ બોલી રહ્યો છે? અરે પણ ડોક્ટરે તો એ કીધું ને કે 4-5 કલાક પહેલા થયું છે. અને 4-5 કલાક પહેલા તો હું અને કોઈ ઘરે આવ્યું પણ નથી. હું જ છું ઘરે, આમ કેમ કોઈ મારીને જતું રહે? કઈ આ ઇન્સ્પેક્ટરને કઈ ભૂલ થતી લાગે છે. એક વાત કહો અરુણા. હા, ભૂલી જા, ઇન્સ્પેક્ટરનું તો કામ જ છે આ બધું કરવાનું, અને જો કઈ હશે તો એ ગોતીને લાવશે ને કે કોણે ખૂન કર્યું છે શું છે. બાકી આપણને તો ખબર છે કે બાપુજીને કોઈ માર્યા નથી, એમની મોતે જ માર્યા છે, અને છતાં પણ એવું કઈ હશે તો જોઈ જશે. એની ચિંતા એને કરવા દે ને, તું શું કામ મગજમારી કરે છે? આ તમને એમ નથી લાગતું કે આ ઇન્સ્પેક્ટરને કેમ ખબર પડી હશે કે આ બાપુજીનું મર્ડર થયું છે? કાંઈ એમને કઈ નિશાન બિશાન દેખાણે? એ વાત તો સાચી છે તું જે કહે છે કે ઇન્સ્પેક્ટરને કેવી રીતના ખબર પડી. પણ એક વાત કહું, ઇન્સ્પેક્ટરનું તો કામ જ છે, જ્યારે સ્મશાનમાં ડેડ બોલી જાય ને ત્યારે તો એ લોકોને નાકમાં સુગંધ આવી જાય અને એ લોકો સૂંઘતા સૂંઘતા ડેડ બોડીની પાસે પહોંચી જાય કે કોની ડેડ બોડી છે શું છે, તરત ઇન્ક્વાયરી કરે. અને હું તો એમના બાપુજીને મૂકીને આવી ગયો હતો ને, પાળવા માટે ઊભો નહોતો રહ્યો, તો મને એમ લાગે છે કે એને શક આવે છે કે મેં મતલબ આપણે કંઈક કર્યું છે. પણ એવું કંઈ છે નહીં, એને એનું કામ કરવા દે ને યાર, તું શું કામ ચિંતા કરે છે? છોડ, ઇન્સ્પેક્ટરનું કામ ઇન્સ્પેક્ટર કરશે, આપણે કંઈ ટેન્શન લેવાની જરૂર નથી, આપણે આપણા કામ કરો. અને ઇન્સ્પેક્ટરને બોલાવે કોણ સ્મશાનમાં? આમ કેમ ઇન્સ્પેક્ટરને કેમ ખબર પડી જાય? અચાનક આપણા ઘરે આવી ગયા ઇન્સ્પેક્ટર ઇન્ક્વાયરી કરવા. અરુણા, જવા દે, મગજ મારી મુખ, જે થવાનું હશે ને એ થશે. ચલ સુજી, બહુ મોડું થઈ ગયું છે, હું એ બહુ થાકી ગયો છું, મને બાપુજીની યાદ આવે છે. અરુણા, અરુણા, અરુણા.
શું થયું? તે કઈ અવાજ સાંભળો? બાપુજીનો સાંભળ્યો? બાપુજી બોલાવે છે. આ છે ને, મને લાગે છે ભણકારા વાગે છે આપણને. બાપુજી હમણાં આપણી સાથે જ હતા ને, આટલા વર્ષોથી, આટલા વખતથી આપણી સાથે જ હતા, એટલે તમને ભણકારા વાગતા લાગે છે. ના પણ મને એમનો અવાજ આવ્યો એટલે મેં તને કીધું. તને આવ્યો? હા, મને પણ આવ્યો. હા પણ આ શું થયું છે ને, એમનો અંતિમ સંસ્કાર થયો નથી ને, તો એમની આત્મા ભટકે ને, તો એ અહીંયા જ આવે ને. મને સાચેન ડર લાગે છે, બાપુજીનો જ અવાજ હતો યાર. પણ આ છે ને, આપણા બાપુજી છે, આપણું બોરું નહીં ઈચ્છે, આપણે એમના બાળકો છીએ. અરે બાપુજી બોલાવી રહ્યા છે, તું જતી કેમ નથી? છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. અરે શું ભણકારા વાગે છે યાર. એનીવેઝ જવા દે, સુઈ જઈએ. ચલ, એ અવાજ નો તો સાચું કે છે, ભણકારા વાગતા રહેવાના છે, બીજું કઈ નથી. ભણકારા વાગતા જ રહેશે. વહેલી પડે સવાર, ભગવાન બાપુજીની આત્માને શાંતિ. અરુણા, બાપુજી પાણી માંગે છે. જો શું બાપુજી પાણી માંગે છે? હા, આ શું વળી? તેને સાંભળ્યું? બાપુજીએ કીધું મને પાણી આપ. શું થયું? કેમ ઉભા થઈ ગયા? હું બાપુજીની રૂમમાં એક ગ્લાસ પાણી મૂકી આવું છું. અરે તમે ગાંડા થઈ ગયા છો કે? મરી ગયેલું માણસ પાણી પીતું હશે? અરે પાણી જ તો છે, એમને તરસ લાગી હશે. એક ગ્લાસ એમની રૂમમાં જઈને મૂકી આવું છું, એ પીશે તો એમની આત્માને કદાચ શાંતિ મળી જશે. બાપુજીને તરસ લાગી છે અરુણા, હું બાપુજીની રૂમમાં હોય. અરે હું બાપુજીની રૂમમાં જઈને પાણી મૂકી આવું છું એક ગ્લાસ, તું અહીંયા રે. તને કાંઈ ખબર નહીં પડે, બાપુજીને તરસ લાગી હશે. ભલે ગમે એટલું આગળ વધી ગયું હોય, પણ ઘણી વાતો એવી છે કે જે આ જમાનાના સાયન્સથી પરે છે, અને એ વાત સાયન્સને પણ નહીં સમજાય. તો આપણે કયા ખેતના ખેડૂત છીએ? અરુણા, આ જે થઈ રહ્યું છે ને, આ આપણા સમજની બહાર છે, પણ આવું થાય છે ઘણી વાર. આ તું નહીં સમજે, પણ તને કહી દઉં, આ વાત કોઈને કહેતી નહીં કે આવી રીતના થયું છે આપણા ઘરમાં. એક વાત તો પાક્કી છે કે આપણા બાપુજી આપણી સાથે જ છે, ને એમના આશીર્વાદ આપણી સાથે જ છે, ને અહીંયા જ છે આપણા ઘરમાં. ઓફિસર, તમે મને યાદ કર્યો? હા ડોક્ટર, પરમ દિવસે શાંતિલાલ પરમારનું જે તમે ડેથ સર્ટિફિકેટ બનાવ્યું, એ તમે બનાવ્યું? હા. તો એમાં તમે લખ્યું છે કે એમનું શ્વાસ રોકાવાના હિસાબે મૃત્યુ થયું છે, એમનું કુદરતી મૃત્યુ થયું છે. હા, કુદરતી મૃત્યુ થયું. આપે જ બનાવ્યું છે સર્ટિફિકેટ? મેં જ બનાવ્યું હતું.
પણ પોલીસને એવું શક છે કે એમનું મૃત્યુ કુદરતી નથી, કારણ કે એમના ગળા પર એક નિશાન મળ્યું છે. અચ્છા, તો આના માટે તમારે એકવાર હોસ્પિટલમાં આવવું પડશે અને એમનું એફિડેવિટ કરવું પડશે. પરંતુ ઓફિસર, હું 15 વર્ષથી પ્રેક્ટિસ કરી રહ્યો છું અને મારા હિસાબે અત્યાર સુધીમાં કોઈ એવું ખરાબ થયું નથી, ને ડેથ સર્ટિફિકેટ મેં જ ઇસ્યુ કર્યું છે, એની બોડી પર એવું કોઈ નિશાન મને દેખાણું નથી. ને છતાં પણ જો તમને શક લાગે તો તમે જોઈ શકો છો કે મેં ડેથ સર્ટિફિકેટ આપ્યું એના પહેલાં નિશાન હતું કે એના પછી નિશાન હતું, અને તમે કહેશો એ પ્રમાણે હું હોસ્પિટલ આવવા તૈયાર છું. ઠીક છે, કાલે સવારે તમે હોસ્પિટલમાં આવો અને તમારું સ્ટેટમેન્ટ આપો. ઠીક છે ઓફિસર, હું રજા લઉં. નમસ્કાર. બહુ જલ્દી તમને સત્ય ખબર પડી જશે. ચેતના, મને તો એવું લાગે છે કે આ ફેમિલી ફિઝિશિયન બી આ કાવેત્રામાં સામેલ હોઈ શકે. હોઈ શકે એવું છે ને સાહેબ, કે આપણે અહીં તપાસ કરશું, જે કંઈ છે તે સામે આવી જશે અને તે પકડાઈ જશે. પરમાર સાહેબ, એક દુઃખના સમાચાર છે. અરે યાર, કાલથી દુઃખના જ દુઃખના સમાચાર આવે છે. પેલા મારા બાપુજી વયા ગયા, પછી એનો અંતિમ સંસ્કાર નહીં થયો, અને એ પછી હવે કહે છે કે એમનું મર્ડર છે. આ કેટલા દુઃખના સમાચાર છે યાર. શું છે? હા સર, જે કાંઈ પણ હોય, તમે પોસ્ટમોર્ટમ રિપોર્ટ લાવવાના હતા ને, એનું શું થયું? સોરી મેડમ, એ જ હું કહેવા આવ્યો છું કે તમારા બાપુજીની પોસ્ટમોર્ટમ રિપોર્ટ થઈ ન શકે. કેમ? કેમ? એ તો હું કહેવા આવ્યો છું. ગઈ રાત્રે કોઈ એમનું ધરતી માથું કાપીને લઈ ગયું. ધરતી માથું કાપીને લઈ ગયા? પણ આ કેવી રીતે શક્ય છે? અને નિશાની વગર તો પોસ્ટમોર્ટમ શક્ય જ નથી. અને તમે આ પોલીસવાળા થઈને તમે અમને સૂચના આપવા આવ્યા છો? હા, કે રાત્રે કોઈ આવ્યો અને બાપુજીનું માથું કાપીને લઈ ગયું. કાયદા કાનૂન ઘણા લાંબા હોય છે, અમે એને છોડશું નહીં. અમારી જે ફરજ હતી એ અમે બજાવી. ફરી આવજો. મેડમ, દુનિયામાં કોઈ પણ અપરાધી એવો નથી જે પ્રૂફ છોડે નહીં. અમે પ્રૂફ સાથે ફરી આવશું. સર, શાંતિલાલનું ધડ એકવાર જોઈ લો તમે.
આવ્યા મોટા સબૂત લઈને આવવા વાળા. આટલા પોલીસ વાળા થઈને ધડમાંથી માથું કાપીને લઈ ગયા ત્યારે કે સૂતા હતા આ લોકો? હા, બોલે છે કે એવું બોલીને જાય છે? જોને આ લોકો, જાઓ જાઓ પેલા સબૂત લઈને આવો જાઓ. હા ત્યારે શું પણ? અરે પોલીસ વાળા છે, બહુ હોશિયારી મારે છે પોતાની જાતે. ખાલી આવીને હોશિયારી મારવાની બસ, કહીને જાય છે સબૂત લઈને આવશું. સર, હમણાં હમણાં ખબર મળ્યા છે કે શાંતિભાઈનું માથું મળી ગયું છે. હા હા, ક્યાં મળ્યું? એક્ચ્યુઅલી હોસ્પિટલના 100 મીટરના અંતરે એક પીપળાનું ઝાડ છે, ત્યાંથી કૂતરાઓએ માથું શોધી કાઢ્યું છે. એ તો મળવું જ હતું. તો પછી આ ખબર આપણે પરમાર પરિવારને આપવી જોઈએ. સર, મારા હિસાબે તો એમને આ ખબરની જાણ ન થવી છે. કેમ? કેમકે એનાથી આપણી પોલીસ ઇન્ક્વાયરીમાં બાધા આવી શકે છે. આઈ સી, ગુડ આઈડિયા ચેતના. કોઈ કોઈ વાર તમારું દિમાગ ઘણું ચાલે છે, કેવું પડે. પણ મેડમ, આ તમારી મગજને ધાર લગાડીને આ ખબર કાઢો કે આ કારસ્તાન કોણે કર્યું છે. સર, તમને સાંભળીને આશ્ચર્ય થશે કે પરમિત પરમારનો સાળો હોસ્પિટલમાં વોર્ડ બોય છે. એમાં એવી શું વાત છે? સર, તમે થોડું વિચાર કરો. અરે હા, મારા તો મગજે જ હડતાલ કરી દીધી હતી. લેટ્સ મૂવ. લાસ્ટ તો તમે જોઈ લીધી, હવે જે પણ તમે કહેશો એ હું કરીશ. ચેતના,
એક વાત બતાવતા મેં મને, આ જે ઘટના થઈ છે તો તમે એના પર શું પ્રકાશ નાખી શકો છો? સર, મને એવું લાગે છે કે આ જે કોઈ વ્યક્તિ માથું કાપીને ગયું છે એ વધારે દૂર તો જઈ શક્યું નહીં હોય. અને બીજી વાત એ કે આ જરૂર કોઈ હોસ્પિટલને લાગતું વળતું હોવું જોઈએ કે આ પગલું ભરી શકે, કેમ કે બહારનું કોઈ વ્યક્તિ આવીને આવું કરી શકતો નથી. તમારી વાતમાં તો દમ છે. અને ડિપાર્ટમેન્ટમાં જઈને એ ખબર કાઢો કે ક્યાં સુધી પ્રોગ્રેસ થઈ છે. સર, બીજી વાત એ કે અમે આખી રાત પોલીસ પહેરો રાખ્યો હતો અને જે કોઈ માથું લઈને ગયું હશે તે વધારે દૂર જઈ શક્યું નહીં. હા, અને જેમ તમને ખબર પડે મને તરત ફોન કરો અને કોઈ પણ હાલતમાં લાશને અગ્નિ નહીં આપો. ઓકે સર. આવા ગાંડા બેડા નહીં કરો. બાપુજી છે, બાપુજી આ ઘરમાં જ છે, ક્યાંય નથી ગયા એ આપણને છોડીને, ક્યાંય નથી ગયા. બાપુજી છે તો છે, એમાં શું થયું? આપણે એમના છોકરાઓ છીએ, આપણને કાંઈ પ્રોબ્લેમ નહીં થશે. ચાલો સુઈ જાઓ. બાપુજી, બાપુજી તમે શું કહેવા માગો છો? કયો ને મને? ચાલો શાંતિથી સુઈ જાઓ. બાપુજી ચાલો, તમે કંઈ કહેવા માંગતા હોય તો કયો મને. સુઈ જાઓ, સુઈ જાઓ. સર, મને લાગે છે કે હવે આપણે આરોપીને અરેસ્ટ કરી લેવું જોઈએ. પણ ચેતના કેવી રીતે શક્ય છે? જે હત્યારથી લાશનું ગળું કાપવામાં આવ્યું એ હત્યાર પણ તો મળવું જોઈએ. આપણે કયા આધારે એને અરેસ્ટ કરશું? પણ સર, આપણે પોલીસ લાઈનમાં સર્કમસ્ટેન્શિયસ એવિડન્સ જેવું પણ કંઈ હોય છે સર. સર, જે રૂમમાં શાંતિલાલની વહુ એકલી જ હોય ત્યાં બીજું કોણ આવી શકે? જે સમયે આ ઘટના બની તે સમયે પમિત પરમાર એમના ઘરે હતા નહીં. એમ પણ આ પરમારની બૈરી છે ને, બિચારી ગરીબ ગાય છે. તમે કયા આધારે આગળ વધશો? સર, 8 વર્ષથી મેં આ લાઈનમાં ઘણા ઉતાર ચડાવ જોયા છે અને આ કંઈક નવું જ ચમત્કાર જેવું છે. ચાલો હું તમને બતાવું. તમે લોકો અહીંયા? હા, અમે લોકો. કીધું હતા ને પાછા આવશું, આવી ગયા. મિસિસ પરમાર,
આ મર્ડર કેસના બાબતમાં અમારી જુનિયર તમારાથી કાંઈ પૂછવા માગે છે. તમે એક ઇજ્જતદાર ઘરની વહુ છો. મિસિસ પરમાર, તમે આઈસીઆઈસીઆઈ બેંક તરફથી કેટલી લોન લીધી છે? રૂપિયા 5 લાખ. અને આ ઘર લેવા માટે કેટલી લોન લીધી છે તમે? અને બેંક તરફથી કાલે દિવસમાં કેટલી વાર સતત ફોન આવ્યા છે? એક તરફ બેંકના ફોન, એક તરફ તમારા સસરા સતત તમને હેરાન કરતા. અને આ સ્ટ્રેસમાં તમે રસ્સી લઈને તમારા સસરાનું ગળું દબાવી તેમને મારી નાખ્યા છે. અને આનું પ્રૂફ અમને રસ્સી મળી ગઈ છે. અને પોસ્ટમોર્ટમના રિપોર્ટના અનુસાર અમને તમારા આંગળીના નિશાન એ રસીમાં મળી આવ્યા છે. આના પછી હજુ પણ તમે કંઈ કહેવા માંગો છો? તમને જ્યારે ખબર પડી, પોલીસને ખબર પડી ગઈ છે કે તમારા સસરાનું મૃત્યુ કુદરતી રીતે નથી થયું, તેમનું ખૂન કરવામાં આવ્યું છે, એટલે તરત તમે તમારા ભાઈને ફોન કર્યો અને એને કહ્યું કે તમારા સસરાનું માથું ધડથી અલગ કરીને છુપાડી દે. અને એણે એમ કર્યું, પરંતુ પોલીસે તપાસ કરીને એનું માથું શોધી કાઢ્યું. અને પોસ્ટમોર્ટમના રિપોર્ટથી ખબર પડે છે કે એમનું મૃત્યુ કુદરતી રીતે નથી થયું. અને આ એનું સબૂત છે કે તમારા આમાં હાથના નિશાન છે અને તમે આનાથી એમનું ખૂન કર્યું છે. હા ઇન્સ્પેક્ટર સાહેબ, મેં જ આ ખૂન કર્યું છે. તમે મને જે સજા આપવા માંગતા હો આપી દો. તે હું કર્યું, તે મારા બાપુજીને માર્યા. તને શરમ ના આવી? અરે બાપુજી આપણને કેટલો પ્રેમ કરતા હતા. અરે બાપુજી આપણને શું નથી આપ્યું અને તેને મારી નાખ્યા? તને જરાય દયા ના આવી એ માણસ પર? અરે તું કેવી બાઈ છે? તને આ ઘરમાં અમે શું દુખ આપ્યું? તને કેટલી હું ખુશ રાખતો હતો, કેટલો પ્રેમ કરતો હતો, છતાં તે કઈ વિચાર નો કર્યો અને મારા બાપુજીને મારી નાખ્યા? તને જરાય શરમ ના આવી? અરે મારતા પહેલા એક વખત વિચાર તો કરવો તો કે આપણા બાપુજી છે બાપુજી, અને તે મને મારી નાખ્યો. તું આવું નહીં કરી શકે અરુણા, બોલ કે ત્યાં નથી કર્યું, બોલ કે ક્યાં નથી કર્યું. જુઓ મેડમ, તમે તમારો ગુનો કબૂલ કર્યો છે એટલે અમે તમને એક ચાન્સ આપીએ છીએ. તમે આ ખૂન કઈ મજબૂરીમાં કીધું, કઈ પરિસ્થિતિમાં કીધું, જરા અમને એકદમ ડિટેલમાં કહેજો. કેમ કે પછી આ ચાર્જશીટ અમે કોર્ટમાં મોકલવાના છીએ. અમે આ બધો કેસ હાઇલાઇટ કરવાના છે. તમને એક ચાન્સ મળશે કેમ કે તમે એક ભણેલા છો, સારા ઘરની વહુ છો. આ તમે શું કામ કર્યું જરા બતાવજો અમને. બોલ, એવી કઈ મજબૂરી હતી અરુણા કે તે મારા બાપુજીને ખુદ કર્યું? બોલ. ઇન્સ્પેક્ટર સાહેબ, મજબૂરી કાંઈ પણ હોય, આખો દિવસ હું બાપુજીને સંભાળતી હતી. મારા હસબન્ડ તો ઓફિસમાં રહેતા. હે અરુણા, ઓ ઓ દીકરા, દીકરી. અરે આ બેંકમાંથી શું વારે ઘડે ફોન કર્યા કરો છો? આપી દઈશ તમારી લોન, ભરી દઈશ. હા, 2 મહિના ને બાકી છે ને હપ્તા. અરે બાપુજી જરા શાંતિ રાખો ને. અરે તમારા 2 મહિના ને બાકી છે ને, 2 વર્ષ ના બાકી નથી, લઈને ભાગી નથી ગયા. આપી દઈશું તમારા પૈસા બાપુજી. ઓફિસે ગયા છે અમિત, શાંતિ રાખો જરા. અરે ભાઈ ફોન મૂક ને, જો તારે પોલીસમાં કમ્પ્લેન કરવી છે ને તો પોલીસમાં કમ્પ્લેન કર, પણ મને અહીંયા ફોન કરતો નહીં, સમજો ને? ફોન મૂકી દે હવે તું. હે અરુણા, ઓ ઓ દીકરા, છેલ્લા 3 વર્ષથી 3 વર્ષથી હું તમને સહન કરું છું. તમારો દીકરો તો ઓફિસે જતો રહે આખો દિવસ મજા કરે, અને હું અહીં આખો દિવસ 3 વર્ષથી હું તમારું બધું સહન કરું છું. અત્યાચાર કેટલું સહન કરું, બધું મારા નામે, લોનો મારા નામે, સોસાયટીમાંથી મારા નામે ફોન આવે, બધાનું કેટલું સહન કર્યા કરું. આટલું બધું એક એકલી લેડીઝ ઉપર અત્યાચાર ચારે બાજુથી કેટલું સહન કરું હું. મારાથી હવે સહન નથી થતું, નથી થતું હવે મારાથી સહન. આનો હવે અંતિમ નિર્ણય કરવો જ પડશે. આ હવે મારાથી નથી સહન થતું.
કા તો તમે નહીં કા તો હું નહીં. હવે તો તમારું ખૂન કરીને જેલમાં જવું પડે ને એ મને પોસાશે, પણ આ નથી હવે મારાથી સહન થતું. ચારે બાજુથી તકલીફ તકલીફ તકલીફ, હવે નથી સહન થતું. કા તો તમે રહો કા તો હું રહું. હું તમને ઉપર પહોંચાડીને જ રહીશ, અને ઉપર પહોંચાડ્યા પછી જેલમાં જવું પડે ને મને એ મને પોસાશે, પણ આ નથી પોસાતું મને. હવે હવે તમે નહીં રહો, હવે નહીં. દિવસ હું હેરાન થઈ જતી હતી સર. સોસાયટીમાંથી પણ કોઈ પ્રોબ્લેમ હોય તો મારા પર ફોન આવે, હું ક્યાં ક્યાં જવાબ આપું અને કેટલું હું સહન કરું, એટલે મારાથી આ ગુનો થઈ ગયો છે. અને હું કહું છું મારાથી આ ખૂન થઈ ગયું છે, જે સજા કરવાની હોય તમારે હું સજા માટે તૈયાર છું. મને હાથકડી પહેરાવી. અરે આ શું કરે છે અરુણા? મેં તને કીધું ને ના પાડી દે કે તે ખૂન નથી કર્યું. જો અગર તું હોય જઈ તો મારા જીવનમાં તારા સિવાય કોણ રહેશે? બાપુજી વયા ગયા, બા વઈ ગઈ, અને હવે તું પણ વઈ જઈશ તો મારું કોણ રહેશે આ દુનિયામાં? ના પાડી દે અરુણા કે તું ખૂન નથી કર્યું. મને લઈ જાવ અહીંયાથી, મને લઈ જાવ અહીંયાથી. પરમાર ભાઈ તમે જરા શાંતિ રાખો અને અમને જરા મદદ કરો. આ કાનૂનનો મામલો છે. એરેસ્ટર મિસિસ પરમાર, મેં તમને કહ્યું હતું કે કાનૂનના હાથ બહુ લાંબા હોય છે. ગુનેગાર કેટલું પણ હોશિયાર હોય તે ક્યાંય ને ક્યાંય સબૂત છોડે છે. ચલો અરુણા, હવાલદાર સાહેબ જવા દો. ચલો અરુણા, એમને અરુણા, અરુણા, આ તે શું કર્યું અરુણા? આ તે શું કર્યું બાપુજીને? સાંભળો ભાઈ, અરુણાને છોડી દો, એમણે ખૂન નથી કર્યું. કબૂલાત પણ કરી છે એ બધું મને ખબર છે, પણ અત્યારે તમે એમને છોડી દો. સર તમે મારા સિનિયર છો, તમારો ઓર્ડર માનવાની મારી ફરજ છે, પણ આ બાબતમાં તમે એકવાર વિચાર કરો. એક વાર નહીં, મેં 100 વાર વિચાર કર્યો છે. પ્લીઝ છોડી દો એમને. સર તમે જ મને શીખડાવ્યું છે કે આપણા હાથ કાનૂનથી બંધાયેલા છે, તો અમનો હાથ મેં નથી પકડ્યો સર, કાનૂને પકડ્યો. ચેતના, કાયદા કાનૂનથી પણ કાંઈ મોટી વાત હોય છે. કોઈની વિનંતી હોય છે જે આપણને સાંભળવું પડે. તમે એમનો હાથ છોડી દો. ઠીક છે સર. સિનિયર હોય છે,
એમના આદેશ પર, એટલે કે એમની વિનંતી પર મેં એમને છોડી દીધી. એ કયા બોસ છે જેમના કહેવાથી તમે એમને છોડી દીધો? કદાચ તમે ખાતરી નહીં કરો. આવો તમને કહું છું. શું નસીબ ફૂટેલા છે રામ, કસમથી આટલો પસ્તાવો થાય છે ને. પેલા બા ગયા, પછી બાપુજી છોડીને વયા ગયા, અને હવે એક આ અરુણા બૈચી હતી મારી લાઈફમાં, એ પણ મને છોડીને વહી ગઈ. પોલીસે એને પણ પકડી લીધી. ભગવાન, હું તો આ સંસારમાં એકલો રહી ગયો, હવે મારું ધ્યાન કોણ રાખશે? હવે મારું શું થશે? અરુણા, તે આવું બધું શું કામ કર્યું? તે આવું બધું શું કામ કર્યું અરુણા? તારે આવું નહોતું કરવું જોઈતું. તારે તારે બાપુજીનો જીવ નહોતો લેવો જોઈતો. પણ એ બિચારી કરે બી તો શું કરે? સમય જ એવો હતો કે સમયકાળમાં કોઈનાથી પણ આવું મોટું પગલું ઉપાડાઈ જાય. આમાં અરુણાનો કાંઈ વાંક નથી બાપુજી. બાપુજી, જો તમે મને અહીંયા સાંભળતા હો તો મારી તમને એક પ્રાર્થના છે કે તમે અરુણાને માફ કરી દેજો, એને ક્ષમા કરી દેજો. એણે આ પગલું જાણી કરીને નથી ઉપાડ્યું, જાણી કરીને એણે આ પગલું નથી ભર્યું બાપુજી. એનાથી ભૂલથી થઈ ગયું. એ વખતે એટલી કટકટ થઈ હતી, એટલું થયું હતું કે એ ન જાણે શું કરી બેઠી, એનું પોતાનું કાંઈ ભાન નથી એને. બાપુજી, બાપુજી અરુણાને ક્ષમા કરી દો, મારી તમને આ જ વિનંતી છે. એને ક્ષમા કરી દો, મારું એના વગર કોઈ નથી બાપુજી. મારું એના વગર કોઈ નથી બાપુજી. મને ઇન્સ્પેક્ટર સાહેબે છોડી દીધી છે. છોડી મૂકી? પણ એવી રીતના કેવી રીતે છોડી મૂકી? કેમ ખબર નહીં, પોતે આવીને મૂકી ગયા ઘરે. પોતે ઘરે આવીને મૂકી ગયા? હા. બાપુજીએ મારી પ્રાર્થના સાંભળી લીધી. સાચું કહું છું અરુણા, મેં બાપુજીને કીધું કે અરુણાને માફ કરી દો, અને બાપુજીએ તને દિલથી માફ કરી દીધી. સાચી વાત છે. ગમે એમ તો એ આપણા બાપુજી છે ને, એ તો આપણને માફ કરવાના જ છે. સાચી. કેમ કે છોરું કા છોરું થાય. હા, માવતર કા માવતર ન થાય. બાપુજીએ માફ કરી દીધા આપણને. બાપુજી, અમે તમને દિલથી વંદન કરીએ છીએ.